કેમ છો મિત્રો? નમસ્કાર. ખેતરથી સીધું રસોડા સુધી. હા, આજે ખેતરમાંથી તોડેલા તાજા લીલા મગમાંથી બનાવીએ સ્વાદિષ્ટ પરોઠા. દક્ષા માસી અને સુરેશ માસાને ઘેર રાત્રિ રોકાણ પછી બીજા દિવસે સવારે મગના પરોઠા બનાવવાનું નક્કી થયું. ખેતરમાંથી ફરી લીલા મગ તોડાઈ રહ્યા છે. દક્ષા માસીએ જામફળ તોડ્યા છે. શ્રીફળને બદલે જામફળની પ્રસાદી થઈ રહી છે. લીલા મગની 2 વાનગીઓ થઈ, એક કચોરી અને આજે પરોઠા. આપને લીલા મગની બીજી કોઈ રેસીપી ખબર હોય તો કોમેન્ટમાં શેર કરશો. આજે હિવા અને ઈવા ઝૂલે બેસવા આવ્યા છીએ. સેફટી ફર્સ્ટ. હિવા અને ઈવાને સૂચના: આવા ઝૂલા પર દોરડું હંમેશા ઉપર તરફથી પકડવું જોઈએ, જેથી અકસ્માતે ઝૂલો ઉલટો ન થઈ જાય. સ્ટફિંગનો વઘાર થઈ રહ્યો છે. તેલ ગરમ થાય એટલે 1 ચમચી જીરું, થોડો હળદર પાવડર, 1 ચમચી લીલા મરચાંની પેસ્ટ, 1 ચમચી આદુ લસણની પેસ્ટ, 1 નંગ ચોપ કરેલી ડુંગળી, એક ગાજર ચોપ કરેલું, 1 કેપ્સિકમ, સ્વાદ મુજબ મીઠું, લીલા મગને મિક્સરમાં પીસેલા છે એ પણ ઉમેરીશું. ફરી 1 ચમચી મીઠું અને ફરીથી 1 ચમચી લીલા મરચાંની પેસ્ટ. ચપટી હિંગ ઉમેરીશું. ઠંડુ પડે એટલે લીલા ધાણા ઉમેરીને સ્ટફિંગના નાના નાના ગોળા બનાવી લઈશું. હવે પરોઠા માટે લોટ બાંધી લઈશું. ઘઉંનો લોટ લીધો છે. થોડું મીઠું ઉમેરીશું. થોડું મોવણ ઉમેરીશું. અને થોડું થોડું જલ ઉમેરી રોટલી વણાય એવો લોટ બનાવી લઈશું.
લોટનો નાનો લુવો લઈને હાથ વડે આવી પૂરી બનાવી અંદર સ્ટફિંગ ભરી વણી લઈશું. તવા પર થોડું તેલ લગાવી પરોઠા બંને તરફથી શેકી લઈશું. આ પરોઠાને આપણે દહીં, ટામેટા કેચઅપ કે અથાણા સાથે સર્વ કરી શકાય. આજના વિડીયોને વિરામ આપીએ. જય ભારત, વંદે માતરમ.